ભોળાનાથ હાર્યા, ભોળાનાથ હાર્યા. હે દેવી, તમારી ભૂલ થાય છે. જીત તો મારી જ થઈ છે, માટે તમે સ્વીકારી લો, તમે હાર્યા. દેવાધિદેવ મહાદેવ, આવું હળહળ જુઠ્ઠાડું કેમ ચલાવી લઉં? તમે હાર્યા. ઠીક છે, હું તો હાર્યો, તો હું જાઉં છું તપ કરવા. હા હા જાઓ. કેટલા દિવસ? અરે રે, આ તો બહુ ખોટું થયું. મારે એટલો બધો ગુસ્સો કરવાની શી જરૂર હતી? હવે કેમ મનાવવું? મારા ઈષ્ટદેવ તો સાવ ભોળા છે, હું મનાવી જ લઈશ. હા, ઉપાય મળી ગયો. હું પણ જોઉં છું કે કેમ નથી માનતા. હે નારી, તું કોણ છે? આ નિર્જન વનમાં શું કરે છે? હે ભોળાનાથ, હું આ વનની ભીલડી છું અને ભોળો મારો કંથ છે. હે બિલડી, હું તારા રૂપ પર મોહિત થયો છું, તું અહીં જ રહી જા. હે મહાદેવ, આપને દોદો રાણી તો છે જ, હવે મારી સાથે વિવાહ રચાવી પાર્વતીજીને ક્રોધિત કરશો? ગંગા પણ વિશે ભરાશે, માટે હે મહાદેવ, મને ભૂલી જાઓ. હે બિલડી રાણી, એ ચિંતા ના કરીશ. પાર્વતીને હમણાં પિયર મોકલી દઉં છું. ગંગાને તો તારી દાસી બનાવી દઈશ, માટે માની જા મારી વાત. હે પ્રાણેશ્વર, હું જ પાર્વતી છું, કેમ ભૂલી ગયા? પણ આજે તો તમારી ચોરી પકડાઈ જ ગઈ. જો મારાથી પણ સ્વરૂપવાન કોઈ સ્ત્રી મળે તો તમે મને પિયર મોકલી દો. આ ઘડીએ પડી જાને ધુતારી, તું શું મને છેતરવાની હતી? હું તો પાર્વતીને ગમે તે સ્વરૂપમાં હોય ઓળખી ના શકું. પણ એક વાત કહું દેવી, બિલડીના રૂપમાં તમે ખૂબ જ સુંદર લાગતા હતા.